एबीसी आईडी बनाववा माटे आपणे सौप्रथम प्ले स्टोरनी अंदर सौथी उपर आपणे डिजिलॉकर टाइप करीशुं। डिजिलॉकर टाइप करता तरत तमने आवा बधा ऑप्शन मळशे। एमां ऑप्शन नंबर बीजो छे डिजिलॉकर, एने आपणे इंस्टॉल करीशुं। एप्लिकेशन डाउनलॉड थई गया पछी ए एप्लिकेशन ने आपणे ओपन करीशुं। हवे અહીંથી જે તે લેંગ્વેજ છે એને આપણે સિલેક્ટ કરી અને નેક્સ્ટ કરીશું। એના પછી મેન આ ડિજીલોકરનું મેન પેજ આવું જોવા મળશે। એમાં સૌથી પહેલાં આપણે આધાર કાર્ડને વેરીફાઈડ કરીશું। તો આધાર કાર્ડ ઉપર આપણે ટિક કરીશું અને આમાં ક્રિએટ એકાઉન્ટ ઓપ્શન સિલેક્ટ કરીશું। અહીં તમારે જે આધાર કાર્ડની અંદર જે નામ હશે તે જ ટાઈપ કરવાનું રહેશે। ત્યારબાદ બર્થ ડેટ જે મંથ છે એ સિલેક્ટ કરીશું અને યર જે છે એ સિલેક્ટ કરીશું। તમારું જેન્ડર સિલેક્ટ કર્યા પછી મોબાઈલ નંબર જે આધાર કાર્ડ સાથે લિંક થયો છે એ જ નાખવાનો રહેશે। ઈમેલ આઈડી અને 6 ડિજિટ પિન જે તમારે જાતે 6 આંકડાનો પિન બનાવવાનો છે અને સબમિટ કરીશું। આ પિન તમારે યાદ રાખવાનો રહેશે કેમ કે લોગિન માટે આ જ પિન વપરાશે। હવે જે તમારું ફોન છે એ એના પર તમારે ઓટીપી આવશે, ઓટીપી નાખવાનો અને એના પછી વેરીફાઈડ કરી અને આધાર કાર્ડ જે નંબર છે તમારો એને આપણે લખીશું। હવે એ નંબર ઉપર તમારે ઓટીપી આવશે, એને નાખી અને સબમિટ કરી દઈશું એટલે એકાઉન્ટ છે એ બની જશે। અહીં તમે આધાર કાર્ડથી બનાવજો, મોબાઈલ નંબર નાખી અને સાઇન ઇન કરશો તો આવશે નહીં। એટલે કે આધાર કાર્ડ નાખ્યું છે અને 6 પિન ડિજિટ જે આપણે પિન બનાવ્યો હતો એ તમારે ફરીથી નાખવાનું છે અને સાઇન ઇન કરવાનું છે। ઓટીપી ફરીથી આવશે એટલે આપણે ફરીથી એ ઓટીપી જે છે એ નાખીશું અને સબમિટ કરીશું। ક્રિએટ યુઝર નેમ ફોર યોર એકાઉન્ટ, તમે તમારું યુઝર નેમ જે બનાવવા માગતા હોય એને આપણે બનાવવાનું છે। યુઝર નેમ જાતે બનાવવાનું છે જેમાં તમારો મોબાઈલ નંબર, તમે તમારું ઈમેલ આઈડી પણ નાખી શકો છો। એના પછી સૌથી ઉપર તમને આ રીતે ડિજીલોકરનું મેન સ્ક્રીન જોવા મળશે જેમાં સૌથી ઉપર તમારો ફોટો અને તમારું નામ, આઈડેન્ટિફિકેશન તમે જે તમારું આપ્યું છે એ જોવા મળશે। એ સિવાય કોવિડ સર્ટિફિકેટ આની અંદર જોવા મળે, કોઈ બી ધોરણ 10-12ની માર્કશીટ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, રેશનિંગ કાર્ડ છે, એ સિવાય ઇન્કમ સર્ટિફિકેટ છે। આ બધી જ ડિટેલ તમે અહીં તમારી રીતે અપલોડ કરી શકો છો। હાલ આપણે આધાર કાર્ડને વેરીફાઈડ કર્યું છે। અહીં ઉપર તમને બીજા આધાર કાર્ડના ઓપ્શન મળશે જેમાં પહેલો ઓપ્શન છે જો આધાર કાર્ડ લખીને છે, કોવિડ સર્ટિફિકેટ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, પાન વેરિફિકેશન છે, ધોરણ 10-12ની માર્કશીટ છે। આ બધું તમે અપલોડ કરી શકો। અહીં પછી સર્ચ ઓપ્શનમાંથી તમારે લખવાનું છે એબીસી આઈડી। અહીં શરૂઆતમાં તમારું નામ લખીને આવી જશે અને બર્થ ડેટ છે એ પણ એડ કરવાની અને મેલ ફિમેલ જે છે એ સિલેક્ટ કરવાનું છે અને અહીં તમારી જે તે યુનિવર્સિટી છે એને આપણે સિલેક્ટ કરીશું। સર્ચ બારમાં જઈને તમે જે તે યુનિવર્સિટીના સંલગ્ન હશો એ યુનિવર્સિટીનું તમારું નામ આવશે, એને લખવાનું છે અને જે તે ઇન્સ્ટિટ્યૂટનું નામ, યુનિવર્સિટી સિવાય જે તે કોલેજ હોય તો એ કોલેજનું નામ તમારે લખવાનું છે। પરંતુ અમુક વખત એવું પણ બનશે કે આ ઇન્સ્ટિટ્યૂટનું નામ નથી મળતું કાં તો ના લખાયેલું હોય તો તમારે આ જે ડિજીલોકર છે તેમાંથી ડાયરેક્ટ નહીં મળે। તો ટ્રાય એકવાર કરવાનો છે, નહીં મળે તો પછી આ ડિજીલોકરનો જે ઓપ્શન છે એને આપણે હાલ બંધ કરીશું। આ જે મેનુ બાર છે એને આપણે બંધ કરીશું અને આ ઇન્સ્ટિટ્યૂટના નામ માટે તમારે ફરીથી એબીસી આઈડી ગૂગલમાં સર્ચ કરવાનું છે અને અહીં લોગિન ઉપર જઈને સ્ટુડન્ટ ઉપર લોગિન કરવાનું છે અને તમારા આધાર કાર્ડથી કરવાનું છે। એટલે અહીં મોબાઈલની બાજુમાં યુઝર નેમ અને અધર એવો ઓપ્શન પણ આપેલો છે તો આ અધર ઓપ્શનને આપણે હવે ટિક કરીશું અને સિલેક્ટ આઈડીની અંદર આધાર કાર્ડ લખીશું અને અહીં તમારો આધાર કાર્ડ નંબર નાખીશું અને
નીચે જે તમે પિન બનાવ્યું છે એ પિનને એડ કરીશું અને સાઇન ઇન કરીશું. જે આ બંને ટીક ઓપ્શન કરવાના છે એ બંનેને ઓપ્શનને આપણે ટીક કરી દઈશું. ઈમેલ આઈડી તમારું સાચું લખવાનું રહેશે અને આધાર કાર્ડના સાચા નંબર નાખવાના છે. એના પછી આપણે સાઇન ઇન કરીશું. ઓટીપી આવશે અને આપણે પણ વેરીફાઈ કરાવડાવીશું અને સાઇન ઇન કરી દઈશું. એના પછી જે આ ડિજીલોકર છે એની અંદર તમારું ઈમેલ આઈડી છે એને પણ વેરીફાઈડ કરવાનું કહેશે. તો તમે તમારું ઈમેલ આઈડી લખી દઈશું અને વેરીફાઈડ ઉપર ટીક કરીશું અને જે એનો ઓટીપી આવશે એને આપણે સબમિટ કરીશું. કોઈક વખત એપ્લિકેશનમાં ડાયરેક્ટ પણ થાય છે, પણ અમુક વિદ્યાર્થીને એવું બને છે કે આ ડાયરેક્ટ નથી થતું, તો પછી આપણે ગૂગલમાંથી પણ એબીસી આઈડીને સાઇન ઇન કરી શકીએ છીએ. પણ એના માટે સૌથી પહેલાં તમારે ડિજીલોકર બનાવવું જરૂરી છે. જે આ ગૂગલ માટે જે તમે હાલ ઈમેલ આઈડી નાખ્યું છે એનો મેલ છે તમારે ઈમેલ ઉપર જ મળશે. તો ઈમેલમાંથી તમારે ઓટીપી વેરીફાઈડ કરવાનું છે. એના પછી મોબાઈલ નંબર જે તમારો આધાર કાર્ડ સાથે લિંક છે એને આપણે નાખીશું, એને પણ વેરીફાઈડ કરીશું. એનો પણ જે મોબાઈલ નંબર આવે છે એનો ઓટીપી આપણે નાખીશું. એના પછી આવા 3-4 ઓપ્શનવાળા જે અપડેટ વર્ઝન આવ્યું છે એની અંદર આવા ઓપ્શન આવે છે. અમુક વિદ્યાર્થીને ડાયરેક્ટ જે તમારું એપ્લિકેશન છે એમાં મળે છે. જો નથી આવતું તમે આ રીતે પણ કરી શકો છો. અને હમણાં આપણને પહેલાં બતાવ્યું હતું એમાં ઇન્સ્ટિટ્યૂટનું નામ નહોતું આવ્યું, એટલે આપણે આ રીતે સર્ચ કર્યું છે. અને જો એપ્લિકેશનમાં આવી જશે તો તમે 4 રીતે તમારું જે સ્ટુડન્ટનું જે તે યુનિવર્સિટી છે એ પહેલાં સિલેક્ટ કરીશું. હવે યુનિવર્સિટીમાં આમાં ક્યાંય તમારી યુનિવર્સિટીનું નામ ના હોય તો નીચે એક છેલ્લે ઓપ્શન એવો પણ છે કે અધર. તો એ અધર ઓપ્શનને પણ આપણે સિલેક્ટ કરી શકીએ છીએ. તો શાંતિથી એકવાર બધા નામ જોઈ લેવાના. જો નહીં મળે તો તમે અધર ઓપ્શન સિલેક્ટ કરી શકો છો. અધર ઓપ્શન સિલેક્ટ થઈ જાય એના પછી જે તે યુનિવર્સિટીનું નામ તમારે જાતે મેન્યુઅલી નાખવાનું રહેશે. તો તમારે નામ લખી દેવાનું. તો પહેલા ઓપ્શનમાં આપણે અધર સિલેક્ટ કર્યું છે. બીજામાં હવે જે તે યુનિવર્સિટીના સંલગ્ન છીએ તો એ યુનિવર્સિટીનું નામ લખવાનું રહેશે. તમે તમારી જે તે યુનિવર્સિટી છે તેનું નામ લખી શકો છો. અહીં જે યુનિવર્સિટી છે એમાં આપણે એમ ચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી છે, તો આપણે એ યુનિવર્સિટીનું નામ લખીશું. એના પછી સેકન્ડ ઓપ્શન છે એમાં જે તે વર્ષ છે, કયા વર્ષે તમે એડમિશન લીધેલું છે તો એ યર્સને આપણે એડ કરીશું. અહીં આપણે ચાલુ વર્ષ છે 2023, તો 2023 એડ કરીશું. અને અહીં આઈડેન્ટિટીમાં તમારે સિલેક્ટ કરવાનું રહેશે ન્યૂ એડમિશન અને સબમિટ ઓપ્શન છે એના ઉપર ટિક કરીશું. એટલે લાસ્ટમાં તમારું એબીસી આઈડી એકાઉન્ટ છે